થેન્ક યુ કહેવા માંગુ છું મારા વિડીયો પર આવેલા પ્રેમ માટે. આજે આપણે બનાવીશું ચીઝ પોટેટો બોલ. તો આપણે એના માટે શું જોઈશે? ક્રશ કરેલો બટાકો, ડુંગળી, ટામેટું, ચીઝ, લીંબુનો રસ, ધાણા જીરું, ચાટ મસાલો, કોર્નસ્ટાર પેસ્ટ, ટોસ્ટનો ભૂકો. સૌથી પહેલા બાઉલમાં પોટેટો લઈશું. ટામેટું, ડુંગળી, ચીઝ, હવે આપણે બધા મસાલા નાખીશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું. આ મિક્સર રેડી થઈ ગયું છે. હવે આપણે એના બોલ બનાવી લઈશું. હાથમાં તેલ લગાવી લઈશું. આપણા બોલ્સ રેડી થઈ ગયા છે. એને કોર્નસ્ટારમાં ડીપ કરીને ટોસ્ટના ભૂક્કામાં નવડાવી દઈશું. આપણા બોલ્સ રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને ડીપ ફ્રાય કરીશું. તો આપણે ડીપ ફ્રાય કરવા મને આપી દઈશું. ત્યાં સુધી આપણે મેયોનીઝ ડીપ બનાવી દઈશું. મેયોનીઝ ડીપ બનાવવા આપણે જોશે મેયોનીઝ, સોસ, મીઠું, કાકડી પેસ્ટ, ધાણા. આપણે મિક્સ કરીને હલાવી દઈશું. મેયોનીઝ ડીપ રેડી થઈ ગયું છે. ઓ કેટલા ફાઇન દેખાય છે. તો આપણા ચીઝ પોટેટો બોલ રેડી થઈ ગયા છે. હવે મને બહુ જ ભૂખ લાગી છે. મેં એને ઝાપટી જઈશ.